નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નોલેજ સાથી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જનરલ નોલેજનો પાર્ટ નંબર 39માં જોવાના છીએ, એટલે કે આ જીકે સિરીઝનો ભાગ નંબર 39. જો મિત્રો તમને અમારી આ જીકે સિરીઝ પસંદ આવતી હોય તો આવા જીકે સિરીઝના વધારે વિડીયો મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો. અને મિત્રો, આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં ને અંતમાં આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરી દેજો. તો ચલો મિત્રો, આજે આપણે જનરલ નોલેજનો પાર્ટ નંબર 39માં ચાલુ કરીએ. તો તેની અંદર સૌથી પહેલો પ્રશ્ન જોઈએ કે પારસીઓ ગુજરાતમાં કયા બંદરે ઉતર્યા હતા. તો પારસીઓ જ્યારે ગુજરાતમાં આવ્યા ત્યારે કયા બંદરે ઉતર્યા હતા? તો તેમાં જવાબ આવશે સંજાણ બંદરે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે વઘઈમાં આવેલો ગુજરાતનો સૌથી મોટો બોટનિકલ ગાર્ડન કેટલા વિસ્તારમાં ફેલાયેલો છે? એટલે કે બોટનિકલ ગાર્ડન જે વઘઈ ખાતે આવેલો છે તેનો ક્ષેત્રફળ કેટલું છે, એટલે કેટલા ચોરસ કિલોમીટરમાં તે ફેલાયેલો છે આ બોટનિકલ ગાર્ડન? તો તેની અંદર જવાબ છે 2.41 ચોરસ કિલોમીટર. તો 2.41 ચોરસ કિલોમીટરમાં આ બોટનિકલ ગાર્ડન જે વઘઈ ખાતે આવેલું છે તેનું ટોટલ વિસ્તાર એટલે કે ક્ષેત્રફળ છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કવિ પદ્મનાભ કયા રાજ દરબારના રાજકવિ હતા? તો કવિ જે પદ્મનાભ જે છે તે કયા રાજ દરબારમાં રાજકવિ હતા? તો તેમાં જવાબ છે ઝાલોરનો રાજ દરબાર. તો ઝાલોરનો જે રાજ દરબાર છે ત્યાંના તે રાજકવિ હતા કવિ પદ્મનાભ. ત્યારબાદનો પ્રશ્ન છે કે દ્વારકાધીશનું નિજ મંદિર સૌપ્રથમ કોણે બંધાવ્યું હતું? તો દ્વારકાધીશનું નિજ મંદિર છે તે સૌપ્રથમ બંધાવનાર છે વ્રજનાભ. તો વ્રજનાભે આ નિજ મંદિર સૌપ્રથમ બંધાવેલું છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે દક્ષિણ ગુજરાતના દુબળા જાતિ લોકોનું નૃત્ય કયા નામે ઓળખાય છે? તો દક્ષિણ ગુજરાતની અંદર આ જે દુબળા આદિવાસીઓ છે તેમનું આ નૃત્ય છે તેમનું નામ છે ઘેરિયા નૃત્ય. તો ઘેરિયા નૃત્ય જે છે તે દક્ષિણ ગુજરાતના દુબળી જાતિના જે લોકો છે તેમનું આ લોકનૃત્ય છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે અમદાવાદમાં સૌપ્રથમ મિલ માલિક સંગઠનની રચના કોણે કરી? તો મિલ માલિક સંગઠનની રચના સૌપ્રથમ અમદાવાદમાં કરવામાં આવી હતી રણછોડલાલ છોટાલાલ. તો રણછોડલાલ છોટાલાલ એક ઉદ્યોગપતિ હતા અને તેમને મિલ માલિક સંગઠનની તેમને સ્થાપના કરી હતી, એટલે કે રચના કરી હતી અમદાવાદ ખાતે. ત્યારબાદનો પ્રશ્ન છે કે કયા ગીતને ગુજરાત રાજ્યના પ્રતીક તરીકે લેવામાં આવ્યું છે? એટલે કે ગુજરાત રાજ્યનું રાજ્ય ગીત કયું છે? તો તેમાં જવાબ આવશે જય જય ગરવી ગુજરાત. તો આ જય જય ગરવી ગુજરાત છે તે કયા કવિનું છે? તો કવિ નર્મદનું. તો કવિ નર્મદે ગાયેલી આ કાવ્ય છે કે જય જય ગરવી ગુજરાત, કવિ નર્મદનું આ ગીત છે અને તે આપણું આ ગુજરાત રાજ્યનું રાજ્ય ગીત પણ છે જય જય ગરવી ગુજરાત. ત્યારબાદનો પ્રશ્ન છે કે ગુજરાતી ભાષાના જાગૃત ચોકીદારની ઉપમા કોને આપવામાં આવી છે? તો ગુજરાતી ભાષાના જાગૃત ચોકીદારનું ઉપમા કોને આપવામાં આવી છે? તો કે નરસિંહરાવ દિવેટિયાને. તો નરસિંહરાવ દિવેટિયા જે છે તે ગુજરાતી ભાષાના જાગૃત ચોકીદાર તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે માત્ર 17 વર્ષની વયે શીતળાના કારણે આંખો ગુમાવવા છતાં હિન્દુ અને જૈન દર્શન ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાન કરનાર વિદ્વાન કોણ હતા? તો તેની અંદર જવાબ છે પંડિત સુખલાલજી. તો પંડિત સુખલાલજીએ માત્ર ને માત્ર 17 વર્ષની ઉંમરે તેમને શીતળાના કારણે, શીતળા રોગને કારણે તેમને આંખો ગુમાવવાનો વારો હતો, છતાં પણ તેમને આંખો ગુમાવવા છતાં તેમને હિન્દુ અને જૈન ધર્મના દર્શન ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાન કરનાર વિદ્વાન તરીકે પણ તેમને ઓળખવામાં આવે છે. તેમનું નામ છે પંડિત સુખલાલજી. ત્યારબાદનો પ્રશ્ન છે કે ગુજરાતની કઈ 3 નદીઓ અંતસ્થ ગણાય છે? તો અંતસ્થનો મતલબ કે મિત્રો કે ગુજરાતની કઈ 3 નદીઓ જે સમુદ્રને નથી મળતી, જે અન્ય જગ્યાએ મળે છે, એટલે કે તેને કુંવારિકા કહેવામાં આવે છે. સમુદ્રને નથી મળતી એટલે કે બીજી કોઈ જગ્યાએ તે નદીનો અંત થાય છે એટલે તેને કુંવારિકા કહેવામાં આવે છે. એટલે કુંવારિકા અથવા અંતસ્થ નદી બંને એક જ થશે. તો ગુજરાતની જે 3 નદી છે ત્યાં અંતસ્થ છે સરસ્વતી, બનાસ અને રૂપેણ. તો બનાસ, રૂપેણ, સરસ્વતી આ રીતે આપણે યાદ રાખી શકીએ અને આવી રીતે જનરલી આપણે યાદ રાખતા હોય છે કે બનાસ, રૂપેણ, સરસ્વતી જે ગુજરાતની 3 કુંવારિકા નદીઓ છે, જે કચ્છના રણમાં ત્યાં આ 3 નદીઓ સમાઈ જાય છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે પ્રસિદ્ધ તીર્થ ઊંટડિયા મહાદેવ કઈ નદીના કિનારે આવેલું છે? તો જે પ્રસિદ્ધ તીર્થ છે જે તે ઊંટડિયા મહાદેવ. તો ઊંટડિયા મહાદેવનું મંદિર કઈ નદીના કિનારે આવેલું છે? તો તેમાં જવાબ આવશે વાત્રક નદીના કિનારે.
ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતનું કયું સ્થળ એશિયાનું સૌથી મોટું વિન્ડ ફાર્મ ગણાય છે? તો એશિયાનું સૌથી મોટું વિન્ડ ફાર્મ કયું ગણાય છે મિત્રો? તો તેમાં જવાબ આવશે જામનગર. જે જામનગર જે છે તે એશિયાનું સૌથી મોટું વિન્ડ ફાર્મ ગણાય છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતના ઇતિહાસમાં કયા કાળને સુવર્ણકાળ કહેવામાં આવે છે? તો ગુજરાતના ઇતિહાસની અંદર કયા કાળને સુવર્ણકાળ તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે કહેવામાં આવે છે? તો તેમાં આવશે સોલંકી કાળ. તો સોલંકી કાળમાં આપણા ગુજરાતના ઇતિહાસના જે સોલંકી કાળ છે તેને સુવર્ણકાળ કહેવામાં આવે છે, જ્યારે ભારતની અંદર ગુપ્ત કાળને સોલંકી કાળ કહેવામાં આવે છે. પણ મિત્રો આપણે આગળના વિડીયોમાં પણ એની આગળ નહીં ને એની પહેલાંના વિડીયોમાં આપણે મિત્રો આવી ગયું છે કે ગુજરાતના કયા રાજાના સમયને ગુજરાતનો સુવર્ણકાળ કહેવામાં આવે છે. તો આવો પ્રશ્ન હતો. તો મિત્રો આ પ્રશ્નની અંદર જવાબ છે સિદ્ધરાજ જયસિંહ. આપણે પ્રશ્નમાં જવાબ હતો સિદ્ધરાજ જયસિંહ. તો સિદ્ધરાજ જયસિંહના જે રાજાનો જે સમય છે તે ગુજરાતનો સુવર્ણકાળ કહેવામાં આવે છે. પરંતુ એ વખતે પણ મિત્રો એ વિડીયો વખતે પણ મેં કીધું હતું મિત્રો કે જો તમને કાળ પૂછે, એટલે કે કોઈ પણ આખો વંશ પૂછે કે કયા વંશ દરમિયાન કે કયા કાળ દરમિયાન આ સુવર્ણકાળ કહેવામાં આવે છે, તો તેમાં સોલંકી કાળ આવે. સિદ્ધરાજ જયસિંહ પણ સોલંકી કાળ દરમિયાન જ થઈ ગયા છે. તો સિદ્ધરાજ જયસિંહના સમયગાળા દરમિયાન જ તે સુવર્ણકાળ ચાલુ થયો હતો ને સુવર્ણકાળ હતો ગુજરાતનો, તો તે પણ સોલંકી રાજા છે, તેથી તેનો સમાવેશ અંદર થઈ જાય તો કાળ સોલંકી કાળ આવશે. મિત્રો આ પણ ખાસ ધ્યાન રાખજો, બે પ્રશ્ન અલગ અલગ બની શકે છે. અને મિત્રો ભારતનો સુવર્ણકાળ, તો ભારતનો સુવર્ણકાળ કોને કહેવામાં આવે, કયા કાળને કહેવામાં આવે છે? તો તેમાં જ આવશે ગુપ્ત કાળને, એટલે કે ગુપ્ત યુગ એ ભારતનો સુવર્ણ યુગ છે. ત્યારબાદનો પ્રશ્ન તરફ આગળ વધીએ કે વિસ્તારની દ્રષ્ટિએ ભારતના રાજ્યોમાં ગુજરાતનું સ્થાન કેટલામું છે? તો વિસ્તારની દ્રષ્ટિએ ભારતમાં રાજ્યોનું સ્થાન કેટલામું છે? તો મિત્રો અત્યારે વિસ્તારની દ્રષ્ટિએ ભારતમાં જે રાજ્યો અલગ અલગ છે તેનું સ્થાન આપણું ગુજરાતનું છે 6થું સ્થાન. કારણ કે આંધ્રપ્રદેશમાંથી તેલંગાણા રાજ્ય અલગ પડ્યું, એટલે તેમાંથી તે આંધ્રપ્રદેશ રાજ્યના ક્ષેત્રફળના 2 ભાગ પડ્યા, એટલે આપણે એક પદનો એટલે કે મતલબ કે એક અંકનો ઘટાડો થઈને આપણે 6થા નંબરે આવી ગયા છીએ. એટલે કે વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાત 6થા નંબરે છે, જ્યારે વસ્તીની દ્રષ્ટિએ ગુજરાત 9મા નંબરે છે. અને જે પહેલાંની સ્થિતિ એ વિસ્તારની દ્રષ્ટિએ 7મા નંબરે હતું અને વસ્તીની દ્રષ્ટિએ 10મા નંબરે. પરંતુ તેલંગાણા રાજ્ય અલગ થતાં અત્યારે ગુજરાત રાજ્ય ભારતના રાજ્યોમાં વિસ્તારની દ્રષ્ટિએ 6થા નંબરે અને વસ્તીની દ્રષ્ટિએ 9મા નંબરે. તો આ અત્યારે નવું લેટેસ્ટ જે આપણે આંકડાકીય જે લેટેસ્ટ છે તે આપણે ચર્ચા કરીએ. જે આ પ્રશ્નમાં જે 7મું આપેલું છે, એટલે કે જે જૂનું છે તે આપેલું છે. પણ મિત્રો અત્યારે ખાસ યાદ રાખજો 6 અને 9. તો જો વિસ્તાર પૂછે તો 6, વસ્તી પૂછે તો 9મું સ્થાન. ત્યારબાદના પ્રશ્ન તરફ આગળ વધીએ કે લોથલમાં વસતા હડપ્પીય સંસ્કૃતિના લોકોએ કઈ ધાતુમાંથી ચોક્કસ માપ દર્શાવતી ફૂટપટ્ટી બનાવી હતી? તો ચોક્કસ માપ દર્શાવતી ફૂટપટ્ટી બનાવી હતી. તો શેની બનાવી હતી? તો તેમાં જ આવશે હાથીદાંતની. તો હાથીદાંતની તે લોકોએ ચોક્કસ આમ માપ દર્શાવતી તેમને ફૂટપટ્ટી બનાવી હતી. તો તેના અવશેષો પણ આપણને અહીંયા લોથલમાંથી મળી આવેલા છે. જ્યારે જે શતરંજ કહેવામાં છે, શતરંજ પણ ત્યાં લોથલમાંથી મળી આવ્યો છે. અને મિત્રો ડોકયાર્ડ પણ લોથલમાંથી મળી આવ્યો છે, જે ડોકયાર્ડ એટલે કે વાણ લાંગરવાનો ધક્કો, તો તે એ પણ લોથલમાંથી આપણને મળી આવે છે. અને લોથલ એક પ્રાચીન સમયનું બહુ સમૃદ્ધ બંદર તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં કાર્તિકી પૂનમનો સૌથી મોટો મેળો ક્યાં ભરાય છે? તો ગુજરાતમાં કાર્તિકી પૂનમ છે તેનો સૌથી મોટો મેળો કઈ જગ્યાએ ભરાય છે? તો કાર્તિકી પૂનમનો સૌથી મોટો મેળો ભરાય છે સોમનાથ ખાતે. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, કાર્તિકી પૂનમનો મેળો જે આપણે કાર્તિકી જે 11 કાર્તિક 11 કાર્તિકી પૂનમ સુધી જે મેળા ચાલે છે, જેમાં શામળાજીનો મેળો આવે છે. ઘણા બધા કારતક મહિનામાં ઘણા બધા મેળા આવે છે, પણ કાર્તિકી પૂનમનો મેળો મિત્રો કીધો છે એટલે અહીંયા સોમનાથ આવશે. ત્યારબાદનો પ્રશ્ન છે કે પ્રસિદ્ધ મલાવ તળાવ ગુજરાતમાં ક્યાં આવેલું છે? તો મિત્રો આ પ્રસિદ્ધ મલાવ તળાવ જે છે તે ગુજરાતના અમદાવાદના ધોળકામાં આવેલું છે. અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે આ પ્રસિદ્ધ મલાવ તળાવ આવેલું છે, જેનું બાંધકામ એટલે કે જેની રચના મિનળદેવીએ કરેલી છે. અને તેના માટે કહેવત છે કે ન્યાય જોવો હોય તો મલાવ તળાવ જોવો, કારણ કે તે તળાવને આમ સર્કલમાં એટલે કે ગોળ રાઉન્ડમાં બનાવવાનું હતું.
પરંતુ એક માજીની તેમની આ ઝૂંપડી હતી. જો તે ઝૂંપડી ન પાડે, એટલે કે જો ઝૂંપડી પાડી દે તો એ તળાવ મસ્ત રાઉન્ડમાં થઈ જાય એવું હતું, પરંતુ તે માજીને વિનંતી કરી પણ માજીએ તે ઝૂંપડીને પાડવાની ના પાડી દીધી કે મારી યાદો આમાં રહેલી છે, તેથી હું આ નહીં પાડી શકું, આમાં હું નહીં પાડવા દઉં. તો મિનળ દેવીએ એ પણ જતું કર્યું કે આપણે તળાવની જે શોભા છે, આપણે તળાવની જે ઘરે ઓલું છે તે આપણે જતું કરીએ, પણ માજીની જે ગરિમા છે, એટલે કે માજીની જે અંદર યાદો તેમની ઝૂંપડીમાં રહેલી છે તે આપણે તોડવી નથી. તો આવી જ રીતે તેમને ત્યાં કણે ઝૂંપડીને રાખીને જે તળાવનો જે શો હતો તે તેમને જતો કર્યો હતો મિનળ દેવી. તેથી ત્યાં કહેવત પડી જાય છે કે ન્યાય જોવો હોય તો મલાવ તળાવ જોવો. આ મિનળ દેવીએ આ તળાવ બનાવેલું છે અને જે અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે આવેલું છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે તરણા ઓથે ડુંગર રે ડુંગર કોઈ દેખે નહીં. આ જેવી સુંદર રચનાના રચયિતાનું નામ જણાવો. તો તરણા ઓથે ડુંગર રે ડુંગર કોઈ દેખે નહીં, આ જે પંક્તિ છે તેના લેખકનું નામ છે કવિ ધીરો. તો કવિ ધીરા ભગતે આ પંક્તિ રચેલી છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં તમાકુનો સૌથી વધુ પાક કયા વિસ્તારમાં થાય છે. તો ગુજરાતની અંદર તમાકુનો સૌથી વધુ પાક કયા વિસ્તારમાં થાય છે, તો ચરોતર વિસ્તારમાં. ત્યારબાદનો પ્રશ્ન જો કે ગુજરાતી કવિ ભાલણ ક્યાંના વતની હતા. તો કવિ ભાલણ જે છે, જે આખ્યાનના પિતા તરીકે ઓળખાય છે આપણે, તે કવિ ભાલણ ક્યાંના વતની હતા. તો તેમાં જવાબ છે સિદ્ધપુરના. ત્યારબાદનો પ્રશ્ન જો કે શાહજહાએ બંધાવેલો મોતી મહેલ ક્યાં આવેલો છે. તો શાહજહાએ જે મોતી મહેલ બંધાવેલો છે તે કઈ જગ્યાએ આવેલો છે. તો તેમાં જવાબ આવશે અમદાવાદ ખાતે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતના કયા રમતવીરનું નામ વોટર પોલોની રમતમાં જાણીતું છે. તો વોટર પોલોની રમતમાં કયું નામ ગુજરાતના રમતવીરનું જાણીતું છે. તો વોટર પોલોની સાથે ગુજરાતીનું નામ જાણીતું છે, તે નામ છે કમલેશ નાણાવટી. તો કમલેશ નાણાવટી કઈ રમત સાથે સંકળાયેલા છે. તો તેમાં જવાબ છે વોટર પોલો રમત સાથે. ત્યારબાદનો પ્રશ્ન જો કે ડાંગી નૃત્ય અન્ય કયા નામે ઓળખાય છે. તો ડાંગી નૃત્ય જે છે તેને બીજા પણ નામે ઓળખાય છે, જે નામ છે ચાળો. તો ડાંગી નૃત્ય ચાળોના નામે પણ ઓળખાય છે. ત્યારબાદ આજના વિડીયોનો છેલ્લો પ્રશ્ન જોઈએ કે કચ્છમાં મળી આવેલા કરોડો વર્ષ જૂના અશ્મિઓને સાચવતું વિઠોર ફોસિલ પાર્ક ક્યાં આવેલું છે. તો વિઠોર ફોસિલ પાર્ક જે છે તે જે કરોડો વર્ષ જૂના જે અશ્મિઓ છે તેને સાચવે છે, એટલે કે ત્યાં સાચવવામાં આવે છે. આ વિઠોર ફોસિલ પાર્ક ક્યાં આવેલું છે. તો તેમાં જવાબ આવશે તે માંડવી ખાતે. તો મિત્રો, જો આપણે આ પાર્ટ નંબર 39માં જોયો જીકે સિરીઝનો. જો મિત્રો તમને અમારા આ વિડીયો પસંદ આવતા હોય તો આ વિડીયોને લાઇક અને શેર કરીને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, અને સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી તમને રેગ્યુલર અપડેટ, એટલે કે રેગ્યુલર વિડીયો તમને મળતા રહેશે. તો ચલો મિત્રો, આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.